છોટાઉદેપુર જિલ્લાના કોન્ટ્રાક્ટરો દ્વારા જીએસટીના મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કોન્ટ્રાક્ટરોના જણાવ્યા મુજબ જીએસટીના અમલ પહેલા સરકારી યોજનાઓમાં ટેન્ડરોમાં એગ્રીમેન્ટ કરી દેવામાં આવ્યો છે અને જીએસટીના કારણે બાંધકામ મટીરીયલમાં વપરાતા ખનીજોની રોયલ્ટીમાં બેફામ વધારો કરાયો છે, જેના કારણે કોન્ટ્રાક્ટરોને મોટું નુકસાન થાય અને ચાલી રહેલા કામો અટકી જાય તેવી શક્યતા વ્યક્ત કરી ખનીજોની રોયલ્ટીમાં થયેલ વધારા બાબતે કોઈ નિર્ણય કરવાની માંગણી કરી હતી. એસોસિએશનના નેજા હેઠળ છોટાઉદેપુર જિલ્લાના કોન્ટ્રાક્ટર એસોસિએશનના તમામ કોન્ટ્રાક્ટર મિત્રોએ 16 તારીખથી અચોક્કસ મુદત સુધી હડતાલ પર જવા માટેનું આવેદનપત્ર આપેલ છે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રીને આજરોજ. અમારો મુદ્દો એવો છે કે જીએસટીના 18% અમે 0.6% કોન્ટ્રાક્ટ લમસમ કોન્ટ્રાક્ટ વર્ષ કોન્ટ્રાક્ટના કોન્ટ્રાક્ટરો હતા. સરકારે જીએસટીમાં 18%ના સ્લેબમાં કોન્ટ્રાક્ટર મિત્રોને આપેલ છે. 30/6/2017 પહેલાં જે ટેન્ડરો ભરવામાં આવેલા છે એ ટેન્ડરમાં 18%ના જીએસટીની ઇફેક્ટ 10-12% થાય છે, જે અસહ્ય વધારો છે, જે કોન્ટ્રાક્ટર સહી શકે તેમ નથી. તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે કે એ જે 30/6 પહેલાંના અમારા કામ ચાલુ જે છે અને જે પહેલાં ભરેલા ટેન્ડર જો છે એ ટેન્ડરમાં સરકારશ્રી અમને રાહત આપે. અમે જીએસટી ભરવા સંમત છે. 1/7 પછીના જે બી ટેન્ડરો હશે એમાં 18% જીએસટી ભરવા અમે સંમત છે, પણ 30/6 પહેલાંના જે કામો છે એમાં અમને ચોક્કસ રાહત મળે એ માટે. બીજું, અમારા રોયલ્ટીમાં બી 50-500 ટકાનો વધારો થયેલ છે, તે બી અમારો એક મુદ્દો છે. અને પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટમાં અમારા ઘણા બધા પડતર પ્રશ્નો છે, જે આજ દિન સુધી 1.5 વર્ષમાં કોઈ એનું સોલ્યુશન આવેલ નથી. જ્યાં સુધી અમારા પડતર પ્રશ્નોનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે અચોક્કસ મુદ્દે સુધી હડતાલ પર જવાના છે. જીએસટીના ભાવ વધારામાં અમારા કોન્ટ્રાક્ટર મિત્રોને જે 18% વધારો સરકારશ્રીએ દાખલ કરેલ છે, જે અમારે નવા ટેન્ડરોમાં વધારો થાય તેમાં કોઈ તકલીફ નથી, પણ જે અમારા જૂના ટેન્ડરો છે અને જૂના કામગીરી છે એમાં પણ 18% વધારો જે નાખેલ છે એ અમને મંજૂર ના થાય અને એનું સરકારશ્રી અમને યોગ્ય વળતર આપે એ માટેની આ અમે આજે આવેદનપત્ર આપવા આવેલા છે, જે અમે કલેક્ટરશ્રીને આપેલ છે. અમે ત્યાં 16 તારીખથી અચોક્કસ મુદતની હડતાલ સમગ્ર કોન્ટ્રાક્ટર મિત્રોએ જોડાયેલા છે.